रहा छे जे सिस्टम मां जे सुधारा लावा जोईए जेने कारणे आवी घटनाओ बनती अटके अने जे घटनाओ बने छे तेमां दोषितोने कड़कमां कड़क सजा थाय तेमां कायदामां पण जे सुधारा करवानी मांग अत्यारे लोको उठावी रह्या छे तेने कारणे ज अत्यारे दिल्लीना पोलीस हेडक्वार्टर पासे घर्षण भर्या दृश्यो अत्यारे बनी रह्या छे। आप टीवी स्क्रीन पर जोई शको छो ते प्रमाणे मोटी संख्यामां लोको अत्यारे पोलीस हेडक्वार्टर आगळ ઉભા રહી ગયા છે અને મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ પણ હાજર છે। બળાત્કાર જેવી હિણપત પરી ઘટનાઓમાં જે રીતનો તંત્રની જે કામગીરી જોવા મળે છે તેના ઉપર જે રીતના સવાલ ઊભા થઈ રહ્યા છે, લોકોને હવે તંત્ર ઉપરથી જાણે વિશ્વાસ ઉઠી ગયો હોય તેવા અત્યારે ચિત્રો સર્જાઈ રહ્યા છે। ન્યાયની માંગ સાથે દિલ્હી પોલીસ હેડક્વાર્ટર પર લોકો તેમનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે। આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો તે પ્રમાણે હાથમાં બેનર્સ લઈને ખૂબ જ મોટી સંખ્યામાં સામાન્ય જનતા પોલીસ હેડક્વાર્ટર આગળ આવી ગઈ છે અને તેઓ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે। દિલ્હીમાં જ્યારે એક માસૂમ 5 વર્ષની એક બાળકી ઉપર બળાત્કાર થયો, બળાત્કાર કર્યા પછી પણ આ માસૂમ બાળકીને 2 દિવસ સુધી તેને ગોંધી રાખવામાં આવી હતી। જ્યારે આ સમગ્ર ઘટનાની જાણ થઈ આ બાળકીની સ્થિતિ એટલી ગંભીર હતી કે તે અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને હજી પણ આ સાર અને તેવી ઘટનાઓ સામે લોકો જે રીતનો પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, તંત્ર જે રીતે હંમેશા ઊંઘતું ઝડપાય છે તેના ઉપર સવાલ ઊભા થાય છે। ઉપરાંત પોલીસની જે રીતની કાર્યવાહી હોય છે, પોલીસ જ્યારે વિરોધ પ્રદર્શન કરનારા લોકો ઉપર જ્યારે હાથ ઉગામે છે તેવી સ્થિતિમાં પણ લોકોનો રોષ વધુ ભભૂકી ઉઠે છે। આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો દિલ્હી પોલીસ હેડક્વાર્ટરના દ્રશ્યો, ખૂબ જ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શનકારીઓ ઉપસ્થિત થઈ ગયા છે। હાથમાં બેનર્સ સાથે તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે। જ્યારે દેશની રાજધાની જ મહિલાઓ માટે સુરક્ષિત ન હોય તો સમગ્ર દેશ અને અન્ય વિસ્તારોની વાત જ શું કરવી। દિલ્હીમાં અવારનવાર બળાત્કાર જેવી ઘટનાઓના બનાવો સામે આવી રહ્યા છે। આ અગાઉ પણ જ્યારે એક યુવતી ઉપર સ્કૂલ બસમાં બળાત્કાર કરવામાં આવ્યો હતો ત્યારબાદ આ એક કિસ્સાને લઈને પણ લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે। तो स्तब्ध ये पहली बारी नहीं कर रहे और लास्ट बारी नहीं कर रहे। स्तब्ध के बाद क्या है और स्तब्ध क्यों है, ये घटना बार बार क्यों हो रही है, ये कोई प्रश्न नहीं पूछ रहा। हम सिर्फ स्तब्ध हैं और कह रहे हैं पुलिस वाला, पुलिस का काम बड़ा घटिया है। ये सही बात है कि पुलिस का काम बड़ा घटिया है, लेकिन सिर्फ पुलिस का काम घटिया है कि समाज का भी काम घटिया है? और समाज को कौन बदलेगा, पुलिस वाला? समाज को बदलेगा नेता, समाज को बदलेगा शिक्षक, समाज को बदलेंगे माँ बाप, समाज के बदलेंगे सामाजिक लीडरशिप, धार्मिक लीडरशिप। तो इसकी तो कोई बात नहीं कर रहे। हर मंगलवार को मंदिरों में पूजा होती है, हर शुक्रवार को मस्जिदों में सभा लगती है, हर इतवार को चर्च में संगठन लोग इकट्ठे होते हैं। क्या इन लोगों का भी कोई फर्ज नहीं है? कलेक्टिव काम, इसका प्रश्न कोई भी नहीं उठा रहा। हम सिर्फ पुलिस तक कह रहे हैं कानून बना दिया, अब पुलिस का काम गलत है। पुलिस का काम तो गलत है, उस पर हमें ध्यान देना है, उसको बहुत सुधार, लेकिन सवाल उठता है उसको भी कौन सुधारेगा? वापस नेता? नेता पुलिस को कितना स्वच्छ बनाना चाहते हैं, पुलिस को कितना स्वतंत्र और जवाबदेह बनाना चाहते हैं? क्योंकि जिस दिन आपने उनको स्वतंत्र और जवाबदेही बना दिया तो बहुत सारे आपके इलेक्टेड रिप्रेजेंटेटिव्स भी जेल में जाएंगे, इसलिए आप उनको स्वतंत्र और जवाबदेही और बनाते। तो आप चाहते हैं कि एक, जैसे कहते हैं आप एक जुबान को नहीं जानते, जैसे मैं तमिल नहीं जानती और आप कहते मुझे तमिल बोलो, और जब मैं मान लीजिए हिंदी जानती हूं, मैं हिंदी डट के बोलूंगी, लेकिन आप कहते हो नहीं आप तमिल बोलो, मुझे तमिल नहीं आती, मुझे एक ही जुबान आती है वो हिंदी।
तो अब कहते हो तुझे तमिल क्यों नहीं आती, तू बड़ी निकम्मी है। मुझे आपने तमिल स्कूल में ही नहीं, मुझे किसी जुबान आएगी? मींस मुझे आपने सही काम करना सिखाया ही नहीं, मुझे तो आपने सिर्फ। અને આ વિશે વધુ માહિતી આપણે મેળવીએ અમારા સંવાદદાતા મોહિત બક્ષી સાથે। મોહિત, આપ ઇસ વક્ત જહાં પે ઉપસ્થિત હૈ દિલ્હી હેડક્વાર્ટર પે, જિસ તરીકે સે બડી માત્રા મેં વિરોધ પ્રદર્શનકારી ઇકઠ્ઠા હુએ હૈ ઇસ બલાત્કાર કે મામલે મેં, ક્યા રુખ હૈ લોગો કા, કૈસા ગુસ્સા આપ દેખ રહે હૈ લોગો મેં? देखिए, लोगों के अंदर भारी आक्रोश है और उस आक्रोश की सबसे बड़ी वजह जो है वो ये है कि एक 5 साल की मासूम बच्चे जो ना ये जानती है कि समाज क्या है, जो ना ये जानती है कि जिसने उसके साथ ये कुकृत्य किया है वो कौन है, इन तमाम बातों के बीच उस बच्ची का क्या कसूर था जो इतनी बड़ी उसे घिनौनी सजा दी गई, इतनी बुरी तरीके से जिस उसके साथ जो व्यवहार किया गया, उसके साथ कुकृत्य किया गया, उसी को लेकर लोगों में रोष है। ठीक उसी तरह जिस तरीके से निर्भया जो 16 दिसंबर की घटना घटी थी उस वक्त लोगों के अंदर रोष नजर आ रहा था, कमोबेश वही स्थिति अभी भी नजर आ रही है लोगों के अंदर। इसलिए ये घटना इसलिए ज्यादा आक्रोश है क्योंकि 16 दिसंबर से अब तक बलात्कार की घटनाएं रुकी नहीं है और अब तक जो कहा जाए नंबर्स में अगर हम बात करें तो लगभग 350 से ज्यादा केस दर्ज हुए हैं बलात्कार के। यानी दिखाते हैं कि मानसिकता न समाज की सुधरी है, न कानून व्यवस्था सुधरी है और जो हाल अपराध ही है वो अपना अपराध वो अपने अपराध को अंजाम दे रहे हैं। और बकायदा अभी बेशक इस मामले में पकड़ लिया गया हो पर कई मामलों में वो भी अभी भी आजाद घूम रहे हैं, इसी को लेकर ये विरोध प्रदर्शन हो रहा है। જી મોહિત, શુક્રિયા ઇસ પૂરી જાણકારી કે લીએ। તો દિલ્હી હેડક્વાર્ટરમાં બળાત્કારને લઈને જે રીતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થઈ ગયા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે। આ વિશે વધુ વાત કરવા મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે એન્ટરપ્રિન્યોર રુઝાન ખંબાતા। રુઝાન, સૌથી પહેલા આપનું સ્વાગત છે। જે રીતની બળાત્કારની ઘટનાઓ સામે આવી રહી છે, દિલ્હીમાં જે રીતનો અત્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે, ખૂબ જ શરમજનક જે રીતના બનાવો બની રહ્યા છે, પરંતુ હંમેશા સવાલ એ ઊભો થાય છે કે શું આ જ સ્થિતિ રહેશે, હંમેશા આવી કોઈ ઘટના આકાર લેશે, લોકો વિરોધ કરશે અને તંત્ર હંમેશા શાંત બેસી રહેશે? જે થયું છે બહુ દુઃખજનક છે અને એની દર્દજનક છે, આઈ મીન ઇટ્સ અ વેરી ડિસ્ટેસ્ટફુલ થિંગ દેટ ઇઝ હેપનિંગ। હવે તમારો જે ક્વેશ્ચન છે કે આપણે જે 16 ડિસેમ્બરે જોયું આપણે જે નિર્ભયાનો કેસ ને હવે અત્યારે જે ગુડિયાનો કેસ આપણે જોઈ રહ્યા છીએ, એક રીત હું પોઝિટિવ એ જોવા માંગીશ કે થેન્ક્સ ટુ મીડિયા એન્ડ થેન્ક્સ ટુ ધીસ પબ્લિક આક્રોશ અને જે મીડિયાને ફ્લેરઅપ કરાયું, એના લીધે એક આપણા એન્ટી રેપ રિફોર્મ બિલ્સ આવ્યા, એન્ટી રેપના નવા બિલ આવ્યા, બરોબર છે, એક સરસ વાત છે। પણ હવે ઇમ્પોર્ટન્ટ જે આજનો કિસ્સો થયો, છેલ્લા કેટલા ટાઈમથી હું પેપરમાં ટીવીમાં જોઉં છું કે લેટ અસ સે 4 રેપના કેસ હોય, એમાંથી 2 રેપના કેસ દર્જ થાય, બાકીના કેસ દર્જ ના થાય, બાકીના અત્યારે જે જોઈએ છે કે જે રીતે પોલીસ લેડીઝ જોડે જે રીતે ખરાબ રીતે વર્તન કરે છે, લેડીઝને મારે છે, યુ નો આજકાલ તો ધીસ ઇઝ ધ વેરી વર્સ્ટ થિંગ વિચ વી આર સીઈંગ। એટલે હવે તમે જે તમારો જે ક્વેશ્ચન છે કે આ જ રીતે ચાલતું રહેશે, મારું એવું કેવું છે કે આનાથી આપણે વધારે કરવું પડશે। આજે આજે આપણે વિરોધ મૂક્યો છે, એનાથી આપણે ડબલ વિરોધ કરવો પડશે। હવે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે સી, મારું એવું હંમેશા કેવું હોય છે કે જે સોસાયટી છે એમાં આપણે તમે બધા ઇક્વલી રિસ્પોન્સિબલ છીએ, પણ સાથે સાથે અમે હંમેશા ટોપ ડાઉન એપ્રોચની વાત કરીએ છીએ। ટોપ ડાઉન એપ્રોચ એટલે શું કે લેટ અસ સે ઇફ ધેર ઇઝ પોલિટિકલ વિલ, હંમેશા પોલિટિશિયન્સ કહેશે કે બદલાવ એક તરત ના આવી શકે, એક્સેપ્ટેડ બદલાવ તરત ના આવી શકે, કેટલા મહિના જોઈએ છે, 1 મહિનો 2 મહિનો 4 મહિનો તમે કહો, બરોબર। અગર આજે આપણે બદલાવ માંગીએ છીએ તો લેટ અસ સે કે આપણું જે જ્યુડિશિયલી રેપ બિલ માટે જે આપણે 1 મહિનામાં જ્યુડિશિયલ રેપ બિલના એ લાયા કે શું કરવું જોઈએ અને આપણે 1 મહિનામાં એને પારિત કરીને અત્યારે ઇટ હેઝ ફોર્મ્ડ ઇન ટુ અ લો। હવે મારે કેવું છે કે આજની તારીખમાં સોસાયટી ઇઝ રિસ્પોન્સિબલ, માં ડાઉટ નથી, પણ જોડે જોડે ટોપ ડાઉન એપ્રોચની જે હું મીન કરવા માંગુ છું કે જેમ સોટી વાગે છે ચમચમ વિધિ આવે ધમધમ, ચોખ્ખી વાત છે આપણે એમાં જ ઉભા થયા છે, પણ અત્યારે પોલીસ એવું કરી રહી છે, ન રહે બાસ ન વજે બાસુરી, એટલે શું કરે છે એ કેસ જ રજીસ્ટર નથી કરતી। પણ અગર આપણે હવે પોલીસના રિફોર્મ્સ લઈએ, જેને કે અગર હું અગર સીપી હોતે દિલ્હીની તો તરત કહેતે કે સાહેબ હું સામેથી રેઝિગ્નેશન આપતે, તું શો કે ના કંઈક ખોટું થયું છે ને, આઈ એમ મે બી ઇનડાયરેક્ટલી રિસ્પોન્સિબલ બટ એઝ અ સીપી આઈ એમ રિસ્પોન્સિબલ ફોર, આ તો અહીંયા વિથ ડ્યુ રિસ્પેક્ટ આ તો બાયલા વેડા થઈ રહ્યા છે કે સીપી ભાગી રહ્યો છે અને પ્રજા એની પાછળ ભાગી રહી છે અને એક સીપી ને બચાવવા આટલા બધા પોલીસ વાળાઓ લાગી ગયા છે, અગર આટલા બધા પોલીસ વાળાઓ પહેલાથી હોતે ને બિચારી બહેનોની સુરક્ષા કરતો તો આ દિવસ જોવા ના પડતે। એટલે વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ ટેલ એન્ડ કન્વે કે હવે એવા રૂલ્સ જેને કે એઝ અ નોર્મલ સિટીઝન આપણી બધા રૂલ્સ આવે છે, આપણા રૂલ્સ શું આવે છે કે ભાઈ આપણે લેટ અસ સે કે ભાઈ આ તારીખે તમારે ટેક્સ ભરવાનો, આ તારીખે ટેક્સ ના ભરો તો તમને દંડ થાય, એ બધા રૂલ્સ, એટલે એઝ અ કોમન મેન આપણને આ રૂલ્સ આવે છે તો પોલીસને બી રૂલ્સ આવવા જોઈએ ને કે ભાઈ તમારે અગર કમ્પ્લેન આવે રેપની તો એક કલાકમાં
તમારે એફઆઈઆર ફાડો, બીજા દોઢ કલાકમાં માણસ જવો જોઈએ. હવે એવરી ટાઈમ એ લોકો ગાડા જેવા એક્ઝામ્પલ આપે કે ભાઈ અમારી પાસે માણસ નથી, હ્યુમન રિસોર્સ નથી, તો ધીસ ઇઝ થિંગ્સ વિચ આર નોટ ટુ બી ડાયજેસ્ટેડ. એ હજમ થઈ નથી શકી, કારણ કે આ તો લાઈફની વાત છે, લોકોના પોતાના એહમની વાત છે. એટલે અગર પોલીસ આવા બહાના કરે તો ઇટ ઇઝ નોટ શું કહેવાય, ધીસ શોઝ ધેટ ઇનએફિશિયન્સી ઓફ ડુઇંગ થિંગ્સ. એટલે મારો અત્યારે જે તમારો પોઈન્ટ છે, એક હવે ટોપ ડાઉન એપ્રોચની વાત છે, પોલિટિકલ વિલની વાત છે, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે અગર પોલિટિકલ વિલ નથી, તો અગર આ પોલિટિકલ વિલ નથી, તો ધીસ ઇઝ ગોઈંગ ટુ અવર સોસાયટી ઇઝ ઓલરેડી ગોન ટુ ડોગ્સ. લેટ અસ એક્સેપ્ટ દેટ કે અવર સોસાયટી, અવર કમ્યુનિટી, ઇનફેક્ટ અવર ડેમોક્રેસી ઇઝ ગોન ટુ ડોગ્સ. હું તો કહું છું કે આપણે વી આર પ્રાઉડ ઓફ અવર ડેમોક્રેસી, બટ અવર ડેમોક્રેસી ઇઝ ગોન ટુ ડોગ્સ. સો નેવર માઇન્ડ, હવે આપણે આપણે બધા એઝ એઝ અ ધીસ થિંગ સિટીઝન ઓફ ઇન્ડિયા, ઇટ ઇઝ અવર ડ્યુટી ટુ સી ટુ ઇટ કે આપણે આગળ લઈએ, આપણે વી રિસ્ટોર અવર ડેમોક્રેસી. બરાબર છે, આ વિષયની ચર્ચા આગળ પણ યથાવત રાખીશું. સાથે સાથે મહિલાઓની સુરક્ષાને લઈને જે રીતના સવાલ ઊભા થાય છે, સિસ્ટમમાં જે સુધારની જે વાત છે, તે જે મહત્વનો મુદ્દો બની રહે છે, તેના વિશે વાત કરીશું એક બ્રેક બાદ. અમારો સંકલ્પ અમારે અન્યોથી જ નહીં, ખુદથી પણ આગળ રહેવું છે. એટલે અમે બનાવ્યો બહેતર ને વધુ બહેતર. પ્રસ્તુત છે મહાશક્તિશાળી ખરી ડિટર્જન્ટ પાવડર. મહિલા સુરક્ષા બિલની મોટી મોટી ગુલબાંગો પોકારાઈ, પણ આખરે થયું શું? દિલ્હી હજી પણ શરમસાર થઈ રહી છે. 5 વર્ષની એક બાળકીને પણ પોતાની હવસનો શિકાર બનાવતા આ નરાધમો અટક્યા નથી. પણ આ બધાની વચ્ચે પોલીસ શું કરી રહી છે? ઘોડા છૂટી ગયા અને ત્યારબાદ તબેલાને તાળા મારી રહી છે. જ્યારે પીડિત બાળકીનો પિતા ન્યાયની ગુહાર લગાવે છે, તો દિલ્હીની પોલીસ 2000 રૂપિયા પકડાવીને કહે છે કે મામલો રફાદફા કરો. અને જ્યારે વાત વણસી પડે છે, ત્યારે જે વ્યક્તિઓ અને જે મહિલાઓ ન્યાય માંગવા ગઈ છે, તેમની ઉપર હાથ વરસાવે છે. ત્યારે શું આનાથી શક્તિ પ્રદર્શન સાબિત કરીને પોલીસ એ સાબિત કરવા માંગે છે કે તેઓ લોકોની સુરક્ષા કરવા માટે સક્ષમ છે? ના, એક વ્યક્તિની ધરપકડ કરે છે અને શું એનાથી સંતોષ માની લેવાની જરૂર છે? ક્યાં સુધી એવું થતું રહેશે કે એક વખત ઘટના ઘટી ગયા પછી તેના ન્યાય માટે લોકો વલખા મારતા રહેશે અને રસ્તા પર ઉતરીને વિરોધ પ્રદર્શનો કરતા રહેશે? અહીં જ્યાં સુધી પોલિટિકલ અને સાથે જ પ્રોટેક્શન બિલ નહીં આવે, ત્યાં સુધી ન તો મહિલાઓને સુરક્ષા મળવાની છે, ન તો સમાજને. ખાના ખજાનામાં આજે આપણે શીખીશું તંદૂરી રેસીપી, પાલક કરારે કબાબ. વેલકમ બેક. દિલ્હીમાં જ્યારે માત્ર 5 વર્ષની બાળકી ઉપર બળાત્કાર થાય છે અને સમગ્ર દેશ જ્યારે તેના સપોર્ટમાં ઊભો થાય છે, ત્યારે સિસ્ટમ ઉપર જે સવાલ ઊભા થાય છે, તેના ઉપર જ આપણે ચર્ચા કરી રહ્યા છે. રુસાન, આ જ્યારે સમગ્ર ઘટના બની, એક સૌથી મહત્વની વાત એ રીતે જે રીતનો પોલીસનો એટીટ્યુડ રહ્યો, ફક્ત 2000 રૂપિયા આપીને એમણે આ કેસને રફે દફે કરવાની વાત કરી, એટલું જ નહીં મીડિયા ઉપર પણ એમણે પ્રેશરાઇઝ કર્યું કે આ કેસને બહાર ન લાવે, એ વિશે શું કહેશો? હજી ઘટ્યા વાત છે. અને જ્યારે જે પોલીસ, આઈ થિંક એ એસીપી રેન્કનો પોલીસ ઓફિસર હતો, એટલે એસીપી એટલે કે લોકો કોન્સ્ટેબલ રેન્ક ના કહેવાય, એને મહિલાઓને થપ્પડ મારી અને ખબર હતા ફૂલ કેમેરાઝ ઓન છે, ધેટ ઇટ સેલ્ફ શોઝ કે કેટલું એ લોકોના હાથમાં કેટલી છૂટ છે, કેટલો પાવર છે અને કેટલા લોકો પાવર મિસયુઝ કરે છે. કારણ કે એ લોકોને ખબર છે કે શું કરશે, એકદમ સસ્પેન્ડ કરશે, આરામથી ઘરે બેસીને અડધી સેલરી ખાઈશ, એવી આપણી સેલરી જવાની છે, જનતાની સેલરી જવાની, અડધી સેલરી ખાઈશ, મહિનો 2 મહિના 3 મહિના 4 મહિના 6 મહિના ચાલશે એની પેલી શું કાર્યવાહી, અને પછી બધું રફે દફે થઈ જશે અને પછી પાછો બહાદુર બની આવી જઈશ. એટલે આ લોકો આ એક પ્રથા બની ગઈ છે. એટલે મેં તમને પહેલા કહ્યું કે સૌથી પહેલા પોલીસ રિફોર્મ્સ ની વાત જરૂર છે, એ હું આગળ આવીશ. કમિંગ બેક ટુ એને જે પેલા 2000 રૂપિયા આપવાની વાત થઈ, એને બીજો કેસ, આ એ લોકોની મેન્ટાલિટી છે, આ એ જ સમાજ છે, પોલીસ બી સમાજ છે,
જજ બી સમાજ છે ને પોલિટિશિયન બી સમાજ છે એટલે એ જ સમાજના લોકો છે જેને એ ખબર પડી જો કે હવે સામેથી કંઈક હવે લાવીને 2000 રૂપિયા આપીને કેસ દબાઈ દઈએ જસ્ટ સી ધ અમાઉન્ટ એટલે કઈ 2000 રૂપિયાની એક માણસની જિંદગીની કિંમત છે પોતાની આબરૂની કિંમત છે પછી હજી તો એ ના પત્યું ત્યાંથી સુલાવ્યું નહીં તો હવે પ્રેસને કહ્યું કે ભાઈ આ કેસ દબાવો એટલે યુ નો ધીસ ઇઝ એવરીથિંગ ઇઝ ગોઈંગ નેગેટિવ અમે એક કે ચીજ તમને પોઝિટિવ ના દેખાય ને સૌથી ખરાબ વાત જે મને રિયલી દુઃખ થયું કે કમિશનર ઓફ પોલીસ ઓફ દિલ્હી એ આવી રીતે બેસી જાય છે અંદર અને જવાબ નથી આપતો હવે ડીજી આયા જવાબ આપવા એટલે આ ઇટસેલ્ફ શોઝ કે પોલીસ કેટલું ગિલ્ટી છે તમે કહેશો કે આપણે એવરી ટાઈમ પોલીસના માથે દોષના ટોપલા ફોડીએ છીએ પેલા એસી ને સી જરૂર હતી પેલા બેન પર હાથ ઉપાડવાની આપણે દોષના ટોપલા જોડે આપણે એને કહ્યું તો ખાલી પેલા બહેનો વિરોધ કરતા હતા બહેનો આક્રોશમાં હતા તો પોલીસે એ લોકોને હેન્ડલ કરવા જોઈતા હતા એના બદલે હાથ ઉપાડવાની તો કોઈ મતલબ નહોતા અને આ નવી વાત નથી છેલ્લા 4 મહિનાથી આપણે ટીવીઓમાં જોઈએ છીએ પંજાબની પોલીસ હાથ ઉપાડે છે પેલા દંડાથી મારે છે એટલે વોટ ઇઝ ધીસ આ તો એકદમ વૈયાત ચીજ કહેવાય નાવીન પેલા એ પોલીસ વાળા ચુલ્લુ પર પાણીમાં ડૂબી જવું જોઈએ હું તો કહું છું કે આ લોકોને ધે ડોન્ટ હેવ એની રાઈટ ટુ બી હિયર ઇન ધ સોસાયટી એઝ અ હ્યુમન બિંગ ઓર ઇવન એઝ અ પોલીસ અને હું તો કહું છું ટર્મિનેટ કરો વાય ધે આર નોટ ટર્મિનેટેડ જેમ પોલીસમાં આપણે જેને કે નિર્દોષ બી પોલીસ પકડે છે તો પહેલા શું બે થપ્પડ મારે છે પેલો નિર્દોષ હશે તો બી બિચારને બે થપ્પડ તો મળવાની જ છે પોલીસની સિમિલરલી તમે કહો છો કે બિચારો પોલીસ વાળો નિર્દોષ હશે આપણે એની ઇન્કવાયરી કરશું અને સસ્પેન્શનમાં મૂકે હવે સીધા ટર્મિનેટ કરો ને એ લોકોને ખબર પડવી જોઈએ કે બોસ વોટ યુ આર હેન્ડલિંગ એન્ડ વોટ યુ આર ડીલિંગ વિથ પોઈન્ટ એ કે હતો બીજો પોઈન્ટ તમે જે કહો કે પેલા 2000 રૂપિયા આપવાની ધીસ શોઝ ધ મેન્ટાલિટી અગર એ પોલીસ વાળાએ 2000 રૂપિયા આપીને કેસ પેલું દબાવવાની વાત કરી એનો મતલબ શું કે એ આખી સિસ્ટમમાં એને બી લોકોના પૈસા ખાધા છે એને 50,000 લે અને બીજાનો કેસ ચલાવ્યો છે દબાવ્યો છે જે આપણા ગુજરાતમાં આપણા આવા કેસીસ જોયા છે ને અત્યારે થોડા દિવસ પહેલા 14 લાખનો કેસ ને કંઈક 50,000નો કેસ એ બધા કેસો તો આપણે દેખાય છે એટલે હવે તમે કહેશો હવે તમે એવરી ટાઈમ યુ આર ટ્રાઇંગ ટુ પ્રોટેક્ટ કે બિચારી પોલીસ ઓછા લોકો છે અરે ઓછી પોલીસ છે અને લોકો વધારે છે હવે બિચારું શું આવ્યું સાહેબ મને તમે કોઈ બી એંગલથી 360 ડિગ્રી એંગલથી અટકાવવા માંગીશ ભાજપના દિગ્ગજ નેતા સુષ્મા સ્વરાજ આ સમગ્ર મુદ્દે તેમની પ્રતિક્રિયા આપી રહ્યા છે એ અપવાદ નહીં હૈ બલ્કિ યે સમાજમાં એક માનસિક બીમારી આ ગઈ હૈ ઓર ઇસલિયે જો કાનૂન દામિની કે બાદ બના થા હાલાંકિ જસ્ટિસ વર્મા કમેટી કી રિપોર્ટ ને ફાંસી કી સજા કો માન્ય નહીં કિયા થા લેકિન જનપ્રતિનિધિઓ ને ઇકઠ્ઠે બેઠ કરકે યે કહા થા कि इस तरह के अपराध के लिए फांसी होनी ही चाहिए और संसद से भी वो पारित हुआ था लगता है अब वो कानून भी कमजोर पड़ गया है क्योंकि ये जो विकृत मानसिकता आ गई है ये एक ऐसी बीमारी है जिसको शॉक ट्रीटमेंट चाहिए ये साधारण कानून से हल नहीं की जा सकती ये ऐसी बीमारी है जिसकी सजा बरसों में नहीं नापी जा सकती जिसको केवल फांसी का फंदा ही ठीक कर सकता है और फांसी का फंदा भी केवल कानून में ना रहे लगे जब 2-4 इस तरह से सजा प्राप्त करेंगे और समाज देखेगा तो हो सकता है वो खराब दिमाग हिले और अपने आप को बदलने पर मजबूर करें अभी जो कानून आया है उस कानून में 2 परिस्थितियों में फांसी की सजा का प्रावधान किया गया था एक अगर रेप के साथ मर्डर भी है यानी बलात्कार के साथ हत्या है या हत्या तो नहीं मगर ऐसी परिस्थिति में वो छोड़ता है कि वो पूरी जिंदगी मरने जैसी जीती है मुझे स्वयं को ये लगता है कि अब इस कानून में 2 चीजें और डालने की जरूरत है एक तो छोटी बच्चियों के साथ दुष्कर्म और एक जहां वेशीपन जहां हैवानियत बहुत साफ दिखाई देती है 5 बरस की बच्ची को खाट से बांध करके 2 दिन रखना यातना देना उसकी पेट से मोमबत्तियां निकली हैं कांच की शीशी निकली है तेल की कोई सोच सकता है तब कलेजा मुंह को आता है ये खबर सुनकर आत्मा आपकी झकझोरती है खुद को कि हो क्या गया समाज को इसलिए ऐसे समाज के विकृत मानसिकता वाले लोगों के लिए शॉक ट्रीटमेंट जरूरी हो गया है और मुझे लगता है कि जो कानून अब बना है उसमें भी थोड़ा और सख्ती की आवश्यकता है और मुझे यह भी लगता है कि लॉयर्स और जूरिस्ट के लिए अब कोई रिपोर्ट देने के लिए इसको नहीं छोड़ना चाहिए गृह मंत्री को तुरंत एक बैठक बुलानी चाहिए प्रधानमंत्री स्वयं उसमें रहें राजनीतिक प्रतिनिधियों को बुलाएं और इस कानून के अंदर भी ये 2 प्रावधान और करें एक तो जब छोटी बच्चियों के साथ दुष्कर्म किया जाता उसमें भी फांसी दी जाए और इस तरह की हैवानियत और वेशीपन का जब नंगा नाच किया जाता है तो उसमें भी फांसी दी जाए और साथ ही न्याय व्यवस्था को इतना चुस्त और दुरुस्त होना चाहिए कि ये नहीं महीनों लग जाए
तुरंत इस तरह के अक्यूज को, तुरंत इस तरह के अभियुक्तों को फांसी पर लटका दो। जब लोग देखेंगे उन्हें लटका हुआ, जब लोग देखेंगे कि इनको फांसी लग गई, तो शायद इस शॉक ट्रीटमेंट से थोड़ा बहुत हम बदल कर सकें। वरना चीजें ऐसी हो रही हैं जो दिमाग के ऊपर से निकलती हैं। हमको लगा था एक दामिनी का केस हुआ है, देश इतना आक्रोशित हुआ है, इतना गुस्सा फूटा है लोगों का, कानून सख्त हुआ है, अब ऐसी घटनाएं नहीं होंगी। लेकिन उसके बाद से लेकर लगातार इन घटनाओं ने जोर पकड़ा। कल की रिपोर्ट है कि 80% बढ़ोतरी हुई है बलात्कार के केसेस में। हर दिन आपको पता चलता है कहीं 60 साल की बूढ़ी के साथ रेप हो गया, कहीं 7 साल की बच्ची के साथ स्कूल में रेप हो गया। और कल जो घटना घटी है जिसमें मोमबत्तियां, तेल की शीशियां अगर ये बच्ची के शरीर से मिलती है, तो ये पता चलता है कि ये हैवानियत कहाँ तक पहुंच गई है। આપણે અહીં ચર્ચાને આગળ વધારે રુઝાન એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ. જે રીતની પ્રતિક્રિયા જોવા મળી છે સજામાં, જે ફાંસીની સજા જ હોવી જોઈએ બળાત્કાર જેવી ઘટનાઓ માટે, જે માંગ ઉઠી રહી છે, શું કહેશો આપ? સી, આઈ વુડ અગેન સે કે અત્યારે થોડું ડાયવર્ટ થયું છે પોઈન્ટ. અત્યારે ફાંસીની વાત જ નથી કરી. અગર આપણે નિર્ભયાનો કેસની વાત કરીએ તો એ 4 મહિનામાં હજી પેલી ફાસ્ટ ટ્રેક કોર્ટ જે ચડી છે, કેટલી ફાસ્ટ થઈ છે કઈ ખબર નથી પડી કોઈને કશું. એને તો ઉલટા કોર્ટે બંધ કરી નાખ્યું કે એનું શું કે રિપોર્ટિંગ બંધ કરો. એટલે આ તો મને ખબર ના પડી. એટલે તમે અત્યારે સુષ્માજીએ કહ્યું આઈ વુડ નોટ અગ્રી ટુ ઇટ. અત્યારે મારે કોઈ કાનૂન જોડે ચેડા નથી કરવા. જે કાનૂન છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરો, એક્ઝિક્યુશન કરો ને કન્વિક્શન કરો, એક્ઝામ્પલ સેટ કરો. જે બહેને કહ્યું શોક ટ્રીટમેન્ટ, એ સાચી વાત કરી એમને કે શોક ટ્રીટમેન્ટ આપવું જોઈએ. અત્યાર સુધીમાં તો નિર્ભયાના કેસનું જજમેન્ટ આવી જવું જોઈતું હતું ને, જે સજા થઈ જવી થઈ જતી હતી. એટલે આ ફાંસી પાછી કથા ચાલુ થશે તો એનું કોઈ અંત નથી. એટલે મારું એવું કેવું છે, કમિંગ શોર્ટ ઓફ લોંગ, કે અત્યારે જે રિફોર્મ્સની જરૂર છે, જે શોક ટ્રીટમેન્ટની જરૂર છે, એ પોલીસ પોલીસ રિફોર્મ્સમાં જરૂર છે કે એ લોકોને થોડા શોક ટ્રીટમેન્ટ અપાય, અને જે છે જ્યુડિશિયલમાં ફાસ્ટ ટ્રેક કોર્ટ ચલાવીને એમાં જ ઇમ્પોર્ટન્ટ છે. ધીસ ઇઝ માય ટેક. બરાબર છે, થેન્ક યુ વેરી મચ તમે આ ચર્ચામાં જોડાયા હતા. થેન્ક યુ. તો મહિલાઓની સુરક્ષાને લઈને દિલ્હીમાં જે રીતનું અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, લોકોમાં જે રોષ ભભૂકી ઉઠ્યો છે, હવે તંત્ર કેવા પગલાં લે છે તેના ઉપર સૌ કોઈની નજર હશે. આ જ વિષય પર હતી અમારી વિશેષ રજૂઆત. રજા આપશો. નમસ્કાર.